આજે આપણે બનાવીશું નવા સ્વાદ સાથે નવી રીતે દૂધીનું શાક. દૂધીનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 નંગ અને વજનમાં જોઈએ તો 500 ગ્રામ દૂધી લીધી છે. દૂધી હંમેશા એકદમ કૂણી લેવાની. અહીંયા તમે નખ મારો ને તો પાણી છૂટવું જોઈએ. એટલી સરસ કૂણી દૂધી હોય ને તો અંદરથી બિયા ના હોય અને સ્વાદમાં મીઠી હોય. તો પહેલાં તો દૂધીની આપણે છાલ ઉતારવાની છે. આગળ અને પાછળનો ભાગ અલગ કરી અને દૂધીની છાલ ઉતારી લેશું. અહીંયા દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા દૂધીના 2 ભાગ કરીએ તો તમે જુઓ કે એકદમ કૂણી, બિલકુલ મોટા બિયા નથી. આવી દૂધી સ્વાદમાં મીઠી હોય એટલે શાક પણ તમારું એકદમ ટેસ્ટી તૈયાર થશે. હવે આ રીતે ઊભા કાપા કરી લેશો ને એટલે દૂધી સમારવામાં સરળતા રહેશે. આ રીતે આપણે દૂધીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા દૂધી સમારી લીધી છે. હવે શાક બનાવી લઈએ. તો આ દૂધીનું શાક આજે આપણે ડાયરેક્ટ કુકરમાં જ બનાવવાનું છે. ગેસ પર કુકરમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે દૂધીનું શાક બનાવતા હોય ને એના કરતાં અલગ રીતે જ આજે દૂધીનું શાક બનાવવાનું છે. ઘરમાં ઘણા વ્યક્તિ એવા હોય કે જેને દૂધી ખાવી પસંદ ના હોય. મારા ઘરમાં પણ 2 વ્યક્તિને દૂધીનું શાક નહોતું ભાવતું, પણ જ્યારથી મેં આ રીતે દૂધીનું શાક બનાવ્યું ને ઘરમાં બધાનું ફેવરેટ થઈ ગયું છે. તો 2 ચમચી ઘી સાથે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. અહીંયા કુકરમાં ઉમેરેલા તેલ ઘી સરસ ગરમ થઈ ગયા છે. અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી ગયા છે તો થોડી હિંગ ઉમેરશું. તરત જ અહીંયા 5 કળી લસણ, 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુ ક્રશ કરેલું છે એ ઉમેરી દેશું. આદુ, મરચાં અને લસણ તેલમાં એકદમ સારી રીતે સાંતળી લેશું. અહીંયા બધું સરસ સંતળાઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે એ ઉમેરી દેશું. અત્યારે શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે. તમે જો લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળીના ઉપયોગ વગર પણ આ શાક સ્વાદિષ્ટ જ બનશે. તો ડુંગળી પણ એકદમ સારી રીતે સાંતળી લેશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. તમે કોઈ પણ શાકમાં ડુંગળી, ટમેટાં અને લસણનો ઉપયોગ કરતા હોય તો બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય ને પછી જ આગળની પ્રોસેસ કરવાની, જેથી શાકનો પ્રોપર ટેસ્ટ આવે. તો અહીંયા ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ડુંગળીની સાથે જ 3 ટમેટાની પ્યુરી પણ ઉમેરી દેશું અને ટમેટાની પ્યુરી પણ એકદમ સરસ સાંતળી લેશું. 1.5 ચમચી લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1.5 ચમચી પાઉંભાજી મસાલો ઉમેરશું. પાઉંભાજી મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો અને બંને મસાલા ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધા જ મસાલા સારી રીતે સાંતળી લેશું. થોડી વાર પછી જોઈએ તો મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને બધું તેલ છૂટું પડી ગયું છે. હવે સમારી રાખેલી દૂધી છે ને એ કુકરમાં ઉમેરી દેશું અને દૂધી પણ મસાલા સાથે સરસ મિક્સ કરી લેશું. આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદમાં મારાથી બને એટલા પ્રયત્ન હું કરું છું કે એકદમ ઇઝી અને ક્વિક રેસીપી તમારી સાથે શેર કરું. ફ્રેન્ડ્સ, તમે બેચલર હોય કે નવી નવી રસોઈ શીખતા હોય, આપણી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં પણ આપણા વિડીયો શેર કરતા રહેજો. હવે બધા જ મસાલામાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે દૂધીને મસાલા સાથે સાંતળવાની છે. તો હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે. ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં 3 સીટી કરી લેશું. કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ઢાંકણ ખોલીને ચેક કરીએ ને તો અહીંયા તમે જુઓ કે દૂધી એકદમ મસ્ત બફાઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરેલું શાક એકદમ સરસ મેશ કરી લેશું. એક વખત ફ્રેન્ડ્સ તમે જો આ દૂધીનું શાક બનાવી લીધું ને તો પાઉંભાજીને ટક્કર મારે ને એટલું મસ્ત શાક તૈયાર થશે. બિલકુલ કોઈ પણ જાતના વધારાના વેજીટેબલ વગર તમે આને દૂધીની પાઉંભાજી પણ કહી શકો છો. અહીંયા સરસ મેશ કરી લીધું છે અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે જેવી આપણે બજારથી પાઉંભાજી લાવીએ ને એટલી જ મસ્ત આ ભાજી તૈયાર થશે. દૂધીની ભાજીને વધારે ટેસ્ટી બનાવવા માટે
એક લેમન ક્યુબ ઉમેરશું. તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ ફ્રેન્ડ્સ આ રીતે લીંબુ મોંઘા થાય ને એ પહેલાં તમે લેમન ક્યુબ તૈયાર કરી લ્યો ને તો મોંઘા લીંબુ લેવાની બિલકુલ જરૂર ના પડે. અને લેમન ક્યુબ બનાવવાનો વિડીયો મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે, લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. સાથે જ ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દઈશું. એક વખત બધું સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ ઓછા તેલ સાથે તમારી આ પાઉંભાજી તૈયાર થઈ જશે. નથી કોઈ વધારાના વેજીટેબલ લેવા કે નથી વધારાની કોઈ કડાકોટ કરવી. તો ફ્રેન્ડ્સ જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એટલી મસ્ત દૂધીની ભાજી તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો. માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જતી દૂધીની ભાજીની રેસીપી કેવી લાગી? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.